बाल कृष्ण लाल की जय। श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। ओम नमो भगवते वासुदेवाय। बोलिए भागवत भगवान की जय। प्रभु ए गोपियों ने रास रमाड़ो, पछी गोपियों में सूक्ष्माति सूक्ष्म अहम भाव जाग्यो कि अमे केवी महाभाग्यवंती छीए। प्रभुनी ज ए माया छे, लीला छे। लीला करवा माटे प्रभु वाला जीवो मां मोह पमाड़े छे। आने प्रभुनी स्वजन मोहिका माया कहवाये छे। गोपियोनु ए अभिमान दूर करवा प्रभु अंतर ध्यान थई गया। गोपी विरह मां पागल बनी विलाप करवा लागी छे, प्रलाप करवा लागी। गोपियोनी ए विरह पागल स्तुति एज गोपी गीत। गोपी गीतनी भाषा अलौकिक छे, पण गोपी गीतनी भाषा लौकिक छे, पण भाव अलौकिक छे। लौकिक जीवन ने समझावा लौकिक भाषानो आश्रय लेवो पड़े छे। दशम स्कंद ए श्रीमद भागवत नु हृदय छे। रासलीला ए दशम स्कंद नु हृदय छे अने गोपी गीत ए रासलीला नु हृदय छे। એટલે કે હૃદયનું હૃદય છે। ગોપી નથી સ્ત્રી કે નથી પુરુષ, એ સ્ત્રી પુરુષોત્તમ પણ નથી। ગોપી તો કેવળ દિવ્ય પ્રેમ આનંદમય પ્રભુનું અતિર્ભાવ સ્વરૂપ છે। મનુષ્યમાં ગોપી ભાવ જાગે તેને ગોપી ગીત સમજાય। સ્ત્રીત્વ પુરુષના ભેદભાવોની વિસ્મૃતિ થયા પછી જ આ ગોપી ભાવ જાગે છે। શુકદેવજીના હૃદયમાં એ ભાવ સિદ્ધ હતો, તેથી રાસલીલાનું પ્રત્યક્ષ દર્શન કરતાં કરતાં જ તેમણે પોતાનું વર્ણન કર્યું છે। પ્રભુની વાંસળીનો સુર બધાને નથી સંભળાતો, કેવળ ગોપીઓને જ સંભળાય છે ને સાંભળતા જ બધું કામ પડતું મેલી એ દોડી જાય છે। પ્રભુ મિલનની આવી તન્મયતા હોય તેને જ પ્રભુનો બંસીનાદ સંભળાય। રસરૂપ પ્રભુ સાથે એકરૂપ થવું એનું નામ રાસ છે। આ લૌકિક રાસ નથી, આત્મા પરમાત્માના મિલનનો રાસ છે। ગોપીઓને અભિમાન આવ્યું એટલે એમની દ્રષ્ટિ આત્મ સ્વરૂપમાં એટલે કે સ્વમાં ગઈ। દ્રષ્ટિ આત્મ સ્વરૂપમાં નહીં પણ પ્રભુ સ્વરૂપમાં જવી જોઈએ। દ્રષ્ટિ મન પ્રાણ બધું પ્રભુ સ્વરૂપમાં જાય। પ્રભુમય પ્રેમમય બની એનું નામ પ્રેમલક્ષણા ભક્તિ। ગોપીઓ પ્રેમલક્ષણા ભક્તિની આચાર્ય છે, પ્રેમની ધજા છે। એ કંઈ ભૂલી નથી પણ પ્રભુની ઈચ્છાથી એ થયું છે। ગોપીઓને વિયોગ પછી સંયોગના પરમ આનંદનો અણુએ અણુએ અનુભવ કરાવવા પ્રભુએ એમનામાં અભિમાન જગાવ્યું છે ને પોતે ખસી જઈ અંતર ધ્યાન થઈ ગોપી હૃદયમાં વિયોગની વ્યથા જગાવી છે। એ વિયોગની વ્યથા પરાકાષ્ઠાએ પહોંચતા ગોપીઓમાં દૈન્ય ભાવ આવ્યું છે અને તરત પ્રભુ પ્રગટ થયા છે। પ્રભુ વિયોગ અસહ્ય બને તો જ દૈન્ય પ્રગટ થાય અને તો જ પ્રભુ સમક્ષ પ્રત્યક્ષ આવી શકાય। કેવળ પ્રત્યક્ષ થાય નહીં, છાતીએ ચાંપવા દોડી આવે। પ્રભુ ભક્તિની જાહેરાત ન થાય, ગુપ્ત પ્રભુ ભક્તિની જાહેરાત ગુપ્ત ન રાખે। પ્રભુ ભક્તિની જાહેરાત ન થાય, ગુપ્ત રાખે તે ગોપી, એટલે ગોપીને ગોપન શીલા કહી છે।
गोपी केवल प्रभु प्रेम ने नहीं खुद प्रभु ने गुप्त राखे छे। एटले तो गोपीओ सिवाय बीजू कोई प्रभु स्वरूप प्रभु ने स्वरूप ने जाणतु नथी। गोपी नो बीजो अर्थ छे जो प्रत्येक इंद्रिय ने जे प्रभु साथे परणावे छे ते गोपी छे। गोपी सर्व समर्पण भाव नु प्रतीक छे। गोपी वैकुंठ करता व्रज ने श्रेष्ठ गणे छे, कारण के व्रज मां श्री कृष्ण ने रमाड़ी शकाय छे, नचावी शकाय छे, तेनी साथे रिसामणा मनामणा थई शके छे। व्रज मां प्रेम नु साम्राज्य छे, वैकुंठ मां ऐश्वर्य नु साम्राज्य छे। गोपी ने मन प्रेम एज परम ऐश्वर्य छे, बीजा कोई ऐश्वर्य नु एने मन कोडी जेटलू मूल्य नथी। लक्ष्मीजी पण प्रभुनो आ प्रसाद पामवा व्रजनी शोभा बनीने आव्या छे। ते व्रजनी वृक्ष लताना पांदड़े पांदड़े पथराई गया छे, शा सारू तो प्रभुनी चरणरज पामवा माटे। वैकुंठमां ए चरणरज नथी मळती। अहीं व्रजमां तो प्रभु उगाड़ा पगे दौड़ा दौड़ करे छे। व्रज रजमां ज प्रभुनी चरणरज प्राप्य छे। वियोगनु दुख ओछू करवा गोपियो प्रभुना गुणगान गाए छे। एमने बीक छे के अति दुखमां प्राण चाल्या जशे तो मरवानी एमने बीक नथी, मरवाथी प्रभु चरणमां स्थान निश्चित छे। पण लोकमां कृष्णनी अपकीर्ति थाय ते बीक छे। निजनुं मौत खमाशे पण कृष्णनी अपकीर्ति नहीं खमाए। पण मजानी वात तो ए छे कि गोपीओना प्राण प्रभुनी पासे पहुंचा ते प्रभुना कब्जे पड़ा छे। पछी काळ एटले के मृत्यु एमने पकड़े केवी रीते। अहीया फाट वेदना साथे गोपीओ वृक्ष लताने अने तुलसी ने पूछे छे, मारा कृष्ण क्या? प्रभु चरण नु आकर्षण एवं छे के प्रभु चरण नो अंगूठो प्रभु पोते वटपत्र पर शयन करीने पोताना मोमा मूकीने चूसे छे। तो ए चरण पाछड़ गोपियो पागल बने एमां नवाई शुं छे? श्री कृष्ण दर्शन नी जेने तीव्र व्याकुळता होय ते गोपी ज छे। एक एक गोपी गोपी गीतनो एक एक श्लोक बोले छे। विरह ने कारणे एक ज भावमां एक ज छंदमां एक ज स्वरमां बधी गोपीओ गोपी गीत गाए छे। गोपीओ कहे छे तमारू प्रागट्य थयुं त्यारथी व्रजनी शोभा वधी छे। लक्ष्मीजी पण तमारा पदरजना लोभे व्रजनी वृक्ष लताना पांदड़े पांदड़े आश्रय लई रह्या छे। ज्ञानी पुरुषोने मन तमे दृष्टा भले हो पण अमारे मन तो तमे दृश्य छो, माटे अमे तमारा दर्शन माटे झंखीए छीए। अमे सर्वमां तमने शोधीए छीए, तमारा माटे अंधारी रात्रे भटकीए छीए। अमे तमारा छीए, तमारा लीधे छीए, तमारा माटे छीए, अने अमारा माटे जीवीए छीए। तमारा माटे ज जीवीए छीए हे नाथ, अमे तो केवल तमारी अशुल्क दासीओ छीए, तमारी बिना मोल की चेरी छीए। अमे तमारा पासे कई मांगवा आवी नथी, दासीए मांगवानुं शुं होय? तमे तमारा नेत्रो वडे अमारो वध करो छो। शस्त्रथी करेलो ए वध कहेवाय तो नेत्रथी करेलो वध वध केम न कहेवाय? अने एवो वध करनारो निष्ठुर नथी तो शुं छे? हे प्रभु, आज सुधी तमे अमारी रक्षा करी छे। काली अनागे यमुनाजीनुं जळ विस्मय कर्युं त्यारे त्यारे तमे अमने बचावी। अजगरना रूपमां अघासुरथी इंद्रना कोपथी वर्षाथी वीजळीथी दावानळथी वृषभासुर वगैरे अनेक भयोथी तमे अनेक वार मारुं रक्षण कर्युं छे। પણ એ બધા અસુરોના ભય કરતા પણ આજનો આ વિરહ અસુર અમને વધારે પીડે છે।
હે નાથ, એનાથી તમને અમને બચાવો. તમારા લક્ષણ પરથી અમે જાણી ગયા છીએ કે તમે ગોપિકાનંદ નથી, તમે યશોદાનો લાલ નથી. એ તો બધા કેવા ભલા ને ભોળા છે, અને તમે તમે તો કેવળ નિષ્ઠુર છો. એ એ અમે તમને ઓળખી ગયા છીએ. તું કોઈ કહે છે એ અમે જાણી ગયા છીએ. તું વિશ્વંબર વિષ્ણુ છે. તું પ્રાણી માત્રના અંતરમાં રહેવા વાળો અંતરાત્માનો દ્રષ્ટા છે, સાક્ષી છે. છઠ, તું અંતર્યામી શાનો? તું અંતર્યામી હોય તો અમારા અંતરની વેદનાને જાણે નહીં. તું વિશ્વંબર વિશ્વાધાર વિષ્ણુ નથી. આમ ઘરનાનું તું રક્ષણ નથી કરી શકતો તો તું વિષ્ણુનું રક્ષણ શું કરવાનું હતું? અને શા સારું તું તારી જાતને છુપાવે છે? જે નિરાકાર હોય તે સ્વરૂપને છુપાવે છે. તું નિરાકાર છે, દુષ્ટોને હણવાને જગતને તારવા તું આવ્યો છે, પછી શા સારું મો છુપાવે છે? પ્રગટ થા. એકાંત, તમે તો અતિ ઉદાર છો, કૃપા નિધાન છો. સંસારની ભયથી બાંધેલ, સંસારના ભયથી બાંધેલ જીવ તમારે શરણે આવે તો તમે તેને ભય મુક્ત કરો છો. તેમ અમે પણ તમારે શરણે છીએ, અમને પણ ભય મુક્ત કરો. અમે નિસાધન છીએ, અમારું એકમાત્ર સાધન દૈન્ય છે, અમારો આધાર તમે છો. અમે માત્ર તમારું જ શરણું લીધું છે. હે નાથ, અમારો સ્વીકાર કરો અને કમળ સરખો વરદ સ્ત્રી હસ્ત અમારા મસ્તક પર મૂકો. એથી અમારી મનોકામના પૂર્ણ થશે, અમારું જીવ્યું સાર્થક થશે. હે વ્રજના આરતીહન, તમે વ્રજવાસીઓની પીડાનો નાશ કરનાર છો. એક ગોપીજન વલ્લભ, સ્ત્રીઓ વચ્ચે રહેવા છતાં તમે કામ વિજેતા વીર છો. તમે યોગેશ્વર છો, સંપૂર્ણ નિર્વિકારી છો. અમારા મનમાં વિકાર છે એમ સમજી તમે અમારાથી અંતર ધ્યાન થયા હો તો તે બરાબર નથી, કારણ કે એક સ્મિતથી તમે નિજનના વિકારનો નાશ કરવા સમર્થ છો. અમે તમારી કિંકરી છીએ, અમારો તમારા પર હક છે. હે સખે, તારું સુંદર કમળ વદન અમને દેખાડ. અદ્ભુત છે તારા ચરણ, જે જે એને વંદે છે એના પાપ દૂર કરે છે. તારા ચરણ ખૂબ દિવ્ય છે. તારા ચરણ ઘાસ ચરતી ગાયો પાછળ ફરે છે, એટલે ગાયોને એના દર્શન સુલભ છે. લક્ષ્મીજી તો એ ચરણોને ગોદમાં રાખી નિત્ય સેવે છે. આપના એ ચરણ અમારા હૃદય પર પધરાવો, અમારા ઉરતાપને શાંત કરો. આપે તો આપના ચરણ કાલિય નાગના ફણા પર પણ પધરાવ્યા હતા, એના ઘેરનું પણ અમૃત બનાવી દીધું હતું. આપના એ ચરણો અમારા હૃદયમાં રહેલા અભિમાન રૂપી ઘેરને અમૃત બનાવી દેશે. અમારા હૃદયમાં સૂતેલા કામને એ કાપી નાખશે, નામને નિષ્કામ બનાવી દેશે. માટે હે કમળ નયન, હે કમળ નયન, તમારા ચરણ અભિમાન તો શું પણ શરણાગતના સર્વ પાપોનો નાશ કરનાર છે. હે નાથ, તમારી નજર તો પ્રત્યેકના હૃદય ઉપર રહે છે, તો અમારા હૃદયના ભાવ બની કેમ જોતા નથી? તમારી અમી દ્રષ્ટિ અમારા ઉપર વરસાવો, તમારી મધુર વાણી અમને સંભળાવો. તમારા દૈવી અધરામૃતના પાન વડે અમને જીવાડો. અમારા પ્રાણ ક્યારનાય ચાલ્યા ગયા હોત પણ તમારા કથામૃત અને નામામૃતના પાનથી એ ટકી રહ્યા છે. તમારી કથાનું કેવળ શ્રવણ પણ મંગળ કરનારું છે, અને વળી તમે અમને મિલનનું વચન આપેલું છે, એટલે વચન પૂરું થવાની આશાએ અમે જીવી રહ્યા છીએ. છેલ્લા શ્વાસ સુધી અમારી એ આશા મટવાની નથી. તમારી કથા અમૃત સ્વરૂપ છે, એ અમૃત પાપનો નાશ કરે છે. સાંભળવા માત્રથી પરમ આનંદ પ્રાપ્ત થાય છે,
संतप्त जीवोनું તો એ જીવન છે, કથા અમૃતનું પાન કરનારો કદી મરતો નથી, એ સદા અમર છે, એની ખાતરી છે કે હું પ્રભુ ચરણે જવાનું છું, ને મૃત્યુ તો મને પ્રભુ ચરણે લઈ જનારી પાલખી માત્ર છે। મોટા મોટા મહાત્માઓએ અને કવિઓએ તમારા કથામૃતના ગાન ગાયા છે, ગુણગાન ગાયા છે। શ્રી કૃષ્ણ સ્વર્ગનું અમૃત તો પુણ્યને બાળે છે, પુણ્યનો ક્ષય કરે છે, પણ તમારી કથારૂપી અમૃત તો પાપને બાળે છે, પાપનો ક્ષય કરે છે। હે કૃષ્ણ, તમારી કથાનું અમૃત પીએ એ બળભાગી અને પાય તે મહાબળભાગી છે, તો પછી તમારા દર્શન કરનારના મહાભાગ્યનું તો પૂછવું જ શું। એટલે તમારી કથા અને કથાનું શ્રવણ ભલે સુખકારક હોય, પણ અમારું મન શાંત થતું નથી। અમને તમારા જ દર્શન આપો, તમારું હસતું મુખડું અમને લોભાવી રહ્યું છે, તમારા પ્રેમ ભર્યા નયન અમારા હૃદયને હરી લે છે। તમે કહેલી સાંકેતિક વાત અમને વારંવાર યાદ આવે છે, તમારો એક પળભરનો વિયોગ પણ હે નાથ અમે સહી શકતા નથી। અમે તમારા અખંડ ધ્યાનમાં રહીએ છીએ, તમારું ધ્યાન મંગલકારી છે। હે નાથ, હે કાંત, વ્રજમાં ચાયો ગાયો ચારતી વખતે તમારા ઉગાડા ચરણને કેટલા કાંટા કાંકરા વાગતા હશે, તમને કેટલી વેદના થતી હશે તેનો વિચાર કરતા અમે વ્યાકુળ બની જઈએ છીએ, કારણ કે તમારા ચરણ કમળ તો કમળથી પણ કોમળ છે। હે કૃષ્ણ, હે વીર, વ્રજમાં ધેનું ચરાવીને સાંજે તમે પાછા આવો ત્યારે તમારું મુખ કમળ કાળા કેશથી વીંટળાયેલું હોય છે અને ગાયોની ચરણ ધૂળીથી ધૂસરું થયેલું હોય છે। તમારા એ મુખમંડળ પર એવું તો વીરત્વ નીતરી રહ્યું હોય છે કે એ મુખનું વારંવાર દર્શન કરાવીને તમે અમારા મનમાં વ્યાકુળતા પેદા કરો છો। હે કૃષ્ણ, તમારા ચરણ અમારા મનની પીડાને હરનારા છે, પ્રણામ કરનારની કામનાને પરિપૂર્ણ કરનારા છે, પૃથ્વીના શણગાર રૂપ છે, ધ્યાન કરનારની આપત્તિને દૂર કરનારા છે, એની સેવા અત્યંત સુખદાયી છે। તમારા એ ચરણ અમારા હૃદય પર પધરાવી અમારા ઉરતાપને શાંત કરો। હે કૃષ્ણ પ્રિય, હે પ્રિય કૃષ્ણ, તમારું અધરામૃત પ્રેમને વધારનારું છે, શોકનો નાશ કરનારું છે, મધુરી મુરલીએ તમારા અધરામૃતનું પાન કરેલું છે, તમારું અધરામૃત ચક્રવર્તીના સુખને પણ ભૂલાવી દેનારું છે, એવા એ દિવ્ય અધરામૃતનું અમને પાન કરાવો। હે પ્રિય કૃષ્ણ, તમે જ્યારે દિવસે ગાયો ચરાવવા વનમાં જાઓ છો ત્યારે તમારા દર્શન વિના અમારો જીવ તરફડે છે, એક પળ પણ અમને એક એક યુગ જેવડી લાગે છે। વળી સાંજે તમે ગાયો ચરાવીને પાછા આવો છો ત્યારે તમારા વાંકડિયા વાળા તમારા શોભાયમાન મુખનું દર્શન કરવામાં વચ્ચે પાપણો નડે છે, પાપણ હાલે એટલી વાર પણ તમારો વિયોગ અમારાથી ખમાતો નથી। હે પ્રિય કૃષ્ણ, તમારા દર્શનમાં વિક્ષેપ કરનાર પાપડો ઘડનાર બ્રહ્મા અમને મહામૂર્ખ જડ લાગે છે, જો આ પાપણો ન હોત તો અમે નિરંતર તમારા દર્શન કરી શકત। હે પ્રિય કૃષ્ણ, તમે તો જેનું કદી પતન થતું નથી અને જે કદી કોઈનું પતન કરતા નથી એવા અચ્યુત છો, તમારી આંખોમાં કામ નહીં કૃષ્ણ છે, અમે તો તમને મળવા માટે પતિ પુત્ર સગા સંબંધી બંધુ બાંધવ બધાનો ત્યાગ કરીને આવ્યા છીએ, તમારા માટે અમે લોક લજ્જાનો પણ ત્યાગ કર્યો છે, સર્વસ્વનો ત્યાગ કર્યો છે, અમે તમારા મધુર ગીતથી મોહિત થયા છીએ, પણ
તમે અમારા આવવાના કારણને જાણો છો, તો પછી નિષ્ઠુર બની આવા સમયે આવી રીતે અમારો ત્યાગ કેમ કરો છો? હે પ્રિય કૃષ્ણ, તમે એકાંતમાં કરેલી સાંકેતિક વાતો બરાબર વારંવાર યાદ આવે છે, ને તેથી અમારા હૃદયમાં તમારા દર્શનની તાલાવેલી જાગે છે. તમારું હસતું મુખડું અમને લોભાવે છે, તમારી પ્રેમ નજર અમારા હૃદયને હરી લે છે. લક્ષ્મીના નિવાસસ્થાન રૂપ તમારા વિશાળ વૃક્ષસ્થળના સ્મરણથી અમારું મન મોહિત થાય છે, ને મનમાં મિલનની અત્યંત સ્પૃહા જાગે છે. હે પ્રિય કૃષ્ણ, તમારું પ્રાગટ્ય અમ જેવા વ્રજવાસીઓ અને વનવાસીઓ સૌના દુઃખ દૂર કરવા માટે છે. તમારું પ્રાગટ્ય પૂરા વિશ્વ માટે પરમ મંગલકારી છે. અમારો રોગ તમે જાણો છો, અમારા રોગનું ઔષધ પણ તમે જાણો છો, બીજું કોઈ જાણતું નથી. માટે સ્વજનોએ હૃદય રોગનો નાશ કરનારું એક ગુપ્ત ઔષધ અમને આપો. અમારું ઔષધ તમે પોતે છો, અમે કેવળ તમારી જ સ્પૃહા કરીએ છીએ. હે પ્રિય કૃષ્ણ, તમારા ચરણ એવા કોમળ છે કે અમે બીતા બીતા અમારા ઠાકોર અમારા કઠોર હૃદય પર એ ધારણ કરીએ છીએ. ત્યારે તમે ઉઘાડા પગે વનમાં વિચરો છો, વનમાં ફરતી વખતે કાંટા કાંકરાઓથી તમારા ચરણ કમળને કેટલી વેદના થતી હશે. હે કૃષ્ણ, તમે તો અમારું જીવન છો, તમારા વિના અમારી મતિ મુજાય છે. છેવટે વિરહ વેદના અસહ્ય બની ત્યારે ગોપીઓ ઊંચા સ્વરે રડવા લાગી છે, અને પ્રભુ પ્રગટ થયા છે. પરમાત્મા માટે સાધન કરતો જીવ જ્યારે થાકી જાય ને રડે ત્યારે પ્રભુ પ્રગટ થાય છે. પરમાત્મા પૂરો પ્રેમ માગે છે, પાગલ થયા વિના પરમાત્મા મળતા નથી. નારાયણ દીન દયાળ રે ભજ મન રાધે ગોવિંદા, નારાયણ દીન દયાળ રે ભજ મન રાધે ગોવિંદા, રાધે ગોવિંદા શ્રી કૃષ્ણ ગોવિંદા, રાધે ગોવિંદા શ્રી કૃષ્ણ ગોવિંદા, નારાયણ તેરો આધાર રે ભજ મન રાધે ગોવિંદા, નારાયણ તેરો આધાર રે ભજ મન રાધે ગોવિંદા, નારાયણ દીન દયાળ રે ભજ મન રાધે ગોવિંદા, નારાયણ દીન દયાળ રે ભજ મન રાધે ગોવિંદા. માયા મેં મન ક્યો ભરમાયો, ક્યોં ભરમાયો, સાથ ન તેરે કોઈ આયો, સાથ ન તેરે કોઈ આયો, જાયેગા હાથ પસારે ભજ મન રાધે ગોવિંદા, હો જાયેગા હાથ પસારે ભજ મન રાધે ગોવિંદા, નારાયણ દીન દયાળ રે ભજ મન રાધે ગોવિંદા. જીવન કા કુછ નહીં હૈ ઠિકાના, જીવન કા કુછ નહીં હૈ ઠિકાના, ચલે ના કાલ સે કોઈ બહાના, ચલે ના કાલ સે કોઈ બહાના,
कुछ तू सोच विचार रे अज मन राधे गोविंदा, कुछ तू सोच विचार रे अज मन राधे गोविंदा, नारायण दीन दयाल रे अज मन राधे गोविंदा, नारायण दीन दयाल रे अज मन राधे गोविंदा। अब तो मनवा कर सत्संगा, अब तो मनवा कर सत्संगा, बन जाएगी तेरी शुभ सारी कामना, बन जाएगी तेरी शुभ सारी कामना, बेड़ा लगेगा तेरा पार रे अज मन राधे गोविंदा, हो बेड़ा लगेगा तेरा पार रे अज मन राधे गोविंदा, नारायण दीन दयाल रे अज मन राधे गोविंदा, राधे गोविंदा श्री कृष्ण गोविंदा, राधे गोविंदा श्री कृष्ण गोविंदा, नारायण पे तो आधार रे अज मन राधे गोविंदा, नारायण तेरो आधार रे अज मन राधे गोविंदा, अज मन राधे गोविंदा। परमात्मा माटे साधन कर तो जीव थाकी जाए, रड़े दिन बने त्यारे प्रभु प्रगट थाय छे, परमात्मा पूरो प्रेम मागे छे, पागल थया विना परमात्मा मरता नथी। कृष्ण जवाब आपे छे, हूँ तो आ त्रणे प्रकार थी पर छु, हूँ कोई चौकठा में पुरायेलो नथी, सखियो तमारा प्रेम ने हूँ जाणू छु, मारा वियोग में तमने दुख थयुं ते पण जाणू छु, पण ते वियोग तमने विशिष्ट योगनुं दान करवा माटे हतो, संयोग करता वियोग में लक्ष्य साथे वधारे एकतांता थाय छे, तेथी वियोग ए विशिष्ट प्रकारनो योग छे। आ विशिष्ट प्रकारना योगनुं गोपीओने दान करवा श्री कृष्ण अदृश्य थया हता। आ वियोगमां गोपीओ एवी तन्मय हती के तेमने बहिरंगमां वियोग देखाय छे, पण अंतरंगमां संयोग देखाय छे। गोपीओने प्रभु कहे छे, आ वियोगमां तमारा करता मने वधारे दुख थतुं हतुं, मने थतुं हतुं के मरवा आवेलो जीव फरी संसारमां फसायो, फरी संसारमां भटकवा लाग्यो। वियोगमां पण तमने एक सुख हतो, तमे एक बीजाने आश्वासन आपता हता। मारा वियोगमां ललिता रड़ती हती त्यारे विशाखा एने सांत्वन आपती हती, अने विशाखा रड़े त्यारे चंद्रावली एने सांत्वन आपती हती। आम मारा वियोगमां मारी वातो करता करता तमे समय पसार करता हता, पण ते वक्ते मारी दशा केवी हती जाणो छो? तमारा वियोगमां हूँ एकलो हतो, एकलो एकलो रड़तो हतो, मने सांत्वना आपनार पण कोई न हतो। हे गोपियो, तमे मारी छो, पण तमने अभिमान थयुं, तेथी तमारू अभिमान दूर करवा अने तमारू ध्यान फक्त मारामां ज केन्द्रित करवा माटे मैं आ पगलू भर्युं छे। हे सखियो, मारा प्रत्ये कुभाव न राखो, जन्मो जन्म पण तमारा प्रेमनो बदलो हूँ आपी शकुं तेम नथी, हवे तमने छोड़ीने हूँ क्यां जाऊं? भगवाने कॉल दीधो के हवे हूँ तमने छोड़ीने न जाऊं। जीव मात्र ने मळेलू आ प्रभुनुं आश्वासन छे, जीव मात्र गोपी छे, ते विशुद्ध थई दीन बनी प्रभु पासे जाए तो प्रत्येक जीवने प्रभु मळे छे।
શ્રી કૃષ્ણ ગોપીઓને કહે છે, હું જન્મો જન્મનો તારો ઋણી છું, મારાથી તમારું ઋણ ચૂકવા એમ નથી. હે મારી ગોપીઓ, તમે મારા માટે ગ્રહસ્થની બેડીઓ પણ તોડી નાખી, કે મોટા મોટા યોગીઓ પણ તે જલ્દી તોડી શકતા નથી. મારું તમારું આ મિલન સર્વથા નિર્મળ સર્વથા નિર્દોષ છે. હું અમર શરીરથી અનંત કાળ લગી તમારી સેવા કરું તોય તમારા પ્રેમ સેવા અને ત્યાગનો બદલો હું ચૂકવી શકું એમ નથી. હું તો જન્મો જન્મ તમારો ઋણી છું. તમે ભલે તેને ઋણ મુક્ત કરો, પણ હું તો તમારો ઋણી છું જ. ભગવાન રામાવતારમાં હનુમાનજીના ઋણી રહ્યા છે અને કૃષ્ણ અવતારમાં આ ગોપીઓના ઋણમાં રહ્યા છે. તમે પણ ભગવાનને તમારા ઋણી બનાવો, તેમની પાસે કંઈ માગશો નહીં એટલે તે તમારા પણ ઋણી થશે. આજે ભગવાન પાસે આપણે માગ્યા જ કરીએ છીએ, માગ્યા જ કરીએ છીએ. ભગવાન કહે છે, મારી પાસે કંઈ માગશો નહીં તો મારા ઋણી બનશો. ભગવાન ગોપીઓના ઋણમાં છે એટલે કહે છે કે વૃંદાવન ત્યજીને હવે હું એક ડગલું નહીં ખસું. એટલે કે ભક્ત હૃદયના વૃંદાવનનો ભગવાનનો કાયમનો નિવાસ છે. ભગવાન ત્યાંથી એક ડગલું ખસવા માંગતા નથી. આમ ભગવાને ગોપીઓને પરમાનંદનું દાન આપ્યું. ગોપીઓ કૃતાર્થ થઈ છે. પંચભૌતિક શરીર સાથેનું મિલન નથી. પંચભૂતનું શરીર તો વિયોગનાગ્નિમાં બળી ગયું છે. આ તો આત્માનું રસાત્મા સાથેનું મિલન છે. શ્રી કૃષ્ણ રસરૂપ છે. વિયોગમાં પ્રાણ તરફડે એટલે જીવનું ઈશ્વર સાથે મિલન થાય. પરમાત્માનો વિયોગ એ જ મોટામાં મોટો રોગ છે. શ્રી કૃષ્ણ વિરહ એ જ મહાન દુઃખ છે. આવું દુઃખ માથે હોવા છતાં, આવા રોગનો ભોગ બનેલ છતાંય જીવ સંસાર સાથે રમે એના જેવું બીજું પાપ કયું? પરંતુ વિષ્ટાના કીડાને વિષ્ટામાંથી બહાર કાઢો તો તે ફરી પાછો વિષ્ટામાં જ જશે, તેને વિષ્ટામાં જ આનંદ આવે છે. આ જીવ ભોગી છે એટલે જ તે દુઃખી છે. યોગ અને જીવ ઈશ્વરનો, યોગ એટલે જીવ ઈશ્વરનો સંયોગ, રાસલીલા મહાયોગ છે. રાસલીલામાં અદ્વૈતતા છે. ગોપીઓ રસરૂપ ઈશ્વરનું સ્મરણ કરે છે તેથી વિયોગાગ્નિમાં ગોપીઓનું પંચભૌતિક શરીર બળે છે. વિયોગ અગ્નિમાં શરીર બળી જાય તો જીવ ઈશ્વરનું મિલન થાય છે. ભક્તોનું શરીર સતત ભજન કરવાથી દિવ્ય બને છે તેથી તેઓ ઈશ્વરને પ્રાપ્ત કરી શકે છે. રાસલીલામાં પ્રેમ છે, મોહ નથી. પ્રેમ અંતરંગ છે ત્યારે મોહ બહિરંગ છે. મોહ ભોગ માગે છે, પ્રેમ ત્યાગ માગે છે. મોહ સંયોગમાં પુષ્ટ થાય છે, પ્રેમ વિયોગમાં પુષ્ટ થાય છે. કારણ કે વિયોગમાં પ્રિયનું સતત સ્મરણ રહે છે. વિયોગ એ વિશિષ્ટ પ્રકારનો યોગ છે. રાસલીલામાં લૌકિક કામાચાર જેમને દેખાય છે તેમની આંખો મલિન છે. તે વખતે ભગવાનની ઉંમર 11 વર્ષની હતી. 11 વર્ષની ઉંમરના બાળકમાં કામનો ઉગમ સરખો પણ ના હોઈ શકે. ભાગવતના કથાકાર શ્રી શુકદેવજી મહાપરમહંસ છે. તેઓ બ્રહ્મનિષ્ઠ છે. તે કદી લૌકિક કામની વાત કરે જ નહીં અને ભાગવતનો શ્રોતા છે રાજા પરીક્ષિત, જે મૃત્યુના કાંઠે બેસી અને આ દિવ્ય કથા સાંભળે છે. તેને લૌકિક કામની વાતો સંભળાવવાનું પ્રયોજન હોય જ નહીં. જેનું મરણ થવાનું છે, જેનું મરણ સમીપ છે, તેને લૌકિક કામની વાતો સાંભળાવવાની હોય જ નહીં. સાવ દીવા જેવી આ વાત છે. દલીલની નહીં પણ એમાં જરૂર, દલીલની પણ એમાં જરૂર નથી. રાસલીલામાં કૃષ્ણ અને ગોપીઓનો શરીર સંબંધ બિલકુલ થતો નથી. શ્રી કૃષ્ણનું ગોપીઓના શરીર સાથેનું આ મિલન નથી. ગોપીઓના પંચભૌતિક શરીર તો તેઓના ઘરમાં હતા.
તેમના પતિઓ તેમને પોતાના ઘરમાં પોતાની પડખે રહેલી જ જુએ છે, એટલે તેમનામાં કૃષ્ણ પ્રત્યે દ્વેષભાવ પેદા થતો નથી એવું ભાગવત કથાકાર કહે છે। એટલે ગોપીઓના સ્થૂળ શરીરનું નહીં પણ એમના આધ્યાત્મિક સૂક્ષ્મ સ્વરૂપનું ઈશ્વર સાથેનું મિલન હતું। સૂક્ષ્મ શરીર 17 તત્વોનું બનેલું છે, 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 5 પ્રાણ અને મન બુદ્ધિ। આ મન મરે છે ત્યારે સૂક્ષ્મ શરીર મરે છે, આ મન મરે છે ત્યારે ભક્તિ રસ મળે છે। શુકદેવજીએ સ્પષ્ટ કહ્યું છે કે ગોપીઓના 5 ભૌતિક દેહ પડ્યા પછી આ રાસલીલા થઈ છે। આ તો જીવનું મનથી પરમાત્મા સાથેનું મિલન હતું। ભાગવતકારે ગોપીઓ વ્રજની સ્ત્રીઓ માટે કૃષ્ણ ગીતા માનસ એવો શબ્દ વાપર્યો છે, એનો અર્થ થાય છે જેનું મન શ્રી કૃષ્ણ હરી લીધું છે તેવી સ્ત્રીઓ। એવી આ રાસલીલા યોગલીલા છે। આ યોગલીલાનું ચિંતન કરવાથી કામ વિકારનો નાશ થાય છે। જે આ કથાને શ્રદ્ધાભાવથી સાંભળે છે તેને પરાભક્તિ પ્રાપ્ત થાય છે અને એના હૃદયમાંથી કામનો રોગ નિર્મૂળ થઈ જાય છે। આરંભમાં જ ગોપીઓએ કહ્યું છે કે અમે વિષયો તો શું પણ સ્ત્રી તત્વનો પણ ત્યાગ કરીને આવ્યા છીએ। આ વચન સ્મરણમાં રાખી આખી રાસલીલા વિચારવાની છે। શ્રદ્ધાભાવની આમાં જરૂર છે। શ્રદ્ધાપૂર્વક આ રાસલીલાનું સ્મરણ કરવાથી ભગવાનના ચરણોમાં પરાભક્તિ પ્રાપ્ત થાય છે અને તેમનો કામભાવ હંમેશને માટે નષ્ટ થઈ જાય છે। રાસલીલાના પહેલા અધ્યાયમાં આત્મા સાથે રમણ છે, પરમાત્માનું આત્મા સાથે રમણ છે। બીજા અધ્યાયમાં પરમાત્માનું હૃદય સાથે રમણ છે। ત્રીજા અધ્યાયમાં વાણી સાથે રમણ છે। ચોથા અધ્યાયમાં પ્રાણ સાથે રમણ છે અને પાંચમા અધ્યાયમાં બુદ્ધિ સાથે રમણ છે। આ પ્રમાણે સર્વાંગ સાથેનું આ રમણ છે। પરીક્ષિત રાજા એક પ્રશ્ન પૂછે છે કે 3 ગુણના પ્રવાહરૂપ આ સંસારથી ગોપીઓની નિવૃત્તિ કેવી રીતે થઈ? ત્યારે શુકદેવ મુનિ કહે છે કે જીવ ઈશ્વરનું ચિંતન કરતા કરતા ઈશ્વર રૂપ બની જાય છે। શિશુપાલ દ્વેષભાવથી ક્રોધમાં ભગવાનનું ચિંતન કરતો કરતો પ્રાકૃત શરીરનો ત્યાગ કરી અપ્રાકૃત શરીર ધારણ કરી ભગવાનનો પાર્ષદ બની ગયેલો તો ગોપીઓ કૃષ્ણમય બની જાય એમાં નવાઈ શું? હે રાજા, રાસમાં ગોપીઓના શરીર સાથેનું શ્રી કૃષ્ણનું આરામણ નહોતું। ગોપીઓના 5 ભૌતિક શરીર તો તેમના ઘરમાં હતા, આ તો ગોપીઓના આધિદૈવિક આધ્યાત્મિક સ્વરૂપનું પરમાત્મા સાથેનું મિલન છે। મનથી ઈશ્વરને મળવાનું છે। શરીર ભલે ગમે ત્યાં હોય, મનની ભાવના જ મહત્વની છે। ગોપી કૃષ્ણની આ રાસલીલા કલાક 2 કલાકમાં પૂરી થઈ નથી, 1-2 દિવસમાં નહીં, આ તો 6 માસ ચાલી છે। ગોપીઓ 6 માસ સુધી ઘરે ના આવી હોય તો કેટલી ગરબડ થઈ જાય, તે સ્પષ્ટ બતાવે છે કે આ પંચ આ ભૌતિક મિલન નથી પણ જીવ ઈશ્વરનું આધ્યાત્મિક મિલન છે। બ્રહ્મનો બ્રહ્મ સાથે વિલાસ એ રાસ, પણ પરમાત્માની લીલાનું રહસ્ય ઝટ સમજાતું નથી, ઝટ ગળે ઉતરતું નથી, કારણ કે ગળું શુદ્ધ નથી, ગળામાં કાચકી બાજેલી છે। માટે ગળું સાફ કરો, મન સાફ કરો, અંતર આડેના પડને દૂર કરો, પછી સમજાશે કે ભગવાન શ્રી કૃષ્ણ આત્મા છે, આત્માકાર વૃત્તિ તે રાધાજી છે અને બાકીની આત્માભિમુખ વૃત્તિઓ તે ગોપીઓ છે। ઈશ્વર દરેકના સાક્ષી છે, પરમ પતિ છે। જેમ નાનો બાળક નિર્વિકાર ભાવે અરીસામાં પોતાના પ્રતિબિંબ સાથે ખેલે છે, રમે છે, તેવી રીતે આત્માનું આત્મા સાથેનું આ રમણ છે, આ અલૌકિક લીલા છે। બુદ્ધિ ચંચળ છે, 5 વિષયો તેને પતિ પાસે પતિ કરવા માંગે છે। બુદ્ધિ ખૂબ ચંચળ છે, 5 વિષયો તેને પતિ કરવા માંગે છે, પરંતુ બુદ્ધિ એક ઈશ્વરને જ અર્પણ કરવી। જીવનો સાચો પતિ ઈશ્વર છે,
गीताजी में भगवाने पण अर्जुन ने एज शिखामण आपी हती के तू तारो डापण छोड़ अने बुद्धि मने अर्पण करी दे। अर्जुन पण ए वात स्वीकारी ने कहे छे, हे नाथ हूँ तमारे शरणे छू, तमे कहशो तेम करीश, हूँ तमारा शासन हेठळ छू। रासलीलानू चिंतन मनन करवाथी बुद्धि स्थिर थाय छे, बुद्धि स्थिर थया वगर काम मरतो नथी, वासनानो क्षय थतो नथी। स्थिर बुद्धिवाळाने भगवाने गीताजीमां बहु वखाण्यो छे, तेथी तेने ते स्थितिने स्थित प्रज्ञ वगैरे शब्दोथी नवाज्यो छे। काम मनुष्य काम अदृश्य रहीने मनुष्यने मारे छे, क्रोध जाए लोभ जाए पण काम जतो नथी। घणा खरा अनर्थो काम माथी ज गया छे, काम मरे तेना माटे संसार रहेतो नथी, ते मुक्त छे। कामनु मरण थाय केवी रीते? भगवानना दर्शन स्मरण चिंतन अने कीर्तन विना ए शक्य नथी। मननो विरोध करवाथी ए थशे, मननो विरोध करवाथी ज ए थशे, मननो विरोध एनाथी ज थशे। सेवा ने भक्ति एज एकमात्र साधन छे। भागवत ए भव रोग नी दवा छे, पण सघळा व्रत पाड़वा जोईए। महापुरुषोए वेद शास्त्र नी मर्यादा तोड़ता नथी। श्री कृष्ण पण हमेशा 4 वागे ब्रह्म मुहूर्त में उठता हता। वल्लभाचार्य जी महाप्रभु जी पण हमेशा त्रिकाल संध्या करता हता। महाप्रभु जी एक दिवस जगन्नाथ जी ना मंदिर में गएला, एकादशी नु व्रत हतु, एवामा मंदिर माथी हाथ में सुखड़ी नो प्रसाद आव्यो। हवे शुं करूं? प्रसाद आरोगे छे तो एकादशी व्रत नो भंग थाय छे, अने नथी आरोगता तो प्रभुना प्रसाद नु अपमान थाय छे। व्रत भंग कराय नहीं अने प्रसाद पण छोड़ाय नहीं। सामान्य मानस गमे ते एकनु पालन करे ने एक छोड़ी दे, पण महाप्रभुजीए आ बन्ने नु पालन कर्यु छे। व्रतनी ने प्रसादनी बन्नेनी मर्यादा तेमणे राखी छे। कई रीते राखी? जोईए ભગવાનના પ્રસાદનું અપમાન ન થાય અને એકાદશીનું વ્રત ન તોડાય તે માટે આખી રાત એમણે હાથમાં પ્રસાદ રાખ્યો અને 12 થઈ 11 દિવસ પૂરો થયો પછી એમણે પ્રસાદ આરોગ્યો છે। પ્રભુની કૃપા મેળવવાનો માર્ગ તે પુષ્ટિ માર્ગ છે। એ માર્ગ સંસારીઓ માટે સહેલો નથી। જેમના ચિત્ત વિષયોમાં ફસાયેલા છે એમનામાં હરિદર્શનનો આવેશ કદી આવે જ નહીં, એમના માટે આ પુષ્ટિ માર્ગ નથી। શ્રી કૃષ્ણ પણ ગોકુળમાં રહ્યા ત્યાં સુધી બીજા ગોપ બાળકોની જેમ જ રહ્યા છે। 4 વાના એમણે કર્યા નથી, જોડા પહેર્યા નથી, સીવેલા કપડાં પહેર્યા નથી, હાથમાં શસ્ત્ર કે અસ્ત્ર લીધું નથી અને માથાના કેસ પણ ઉતરાવ્યા નથી। આ મર્યાદાનું પાલન જ કર્યું છે। શ્રી કૃષ્ણની ગોકુળ લીલા એ પ્રેમની લીલા છે। ઘણા તો રાસલીલા સુધીની જ કૃષ્ણ લીલા સાંભળવાની પસંદ કરે છે। મથુરામાં યુદ્ધની ને હણવાની વાતો આવે છે તે એમને પસંદ નથી। મથુરામાં કૃષ્ણ શંખ બજાવે છે તેના કરતાં ગોકુળની બંસી બહુ સારી એમ તે માને છે। ઈશ્વર સાથે તન્મય થવું એ વેદનું તાત્પર્ય છે। વેદાંત એ અનુભવનો વિષય છે, વેદાંત એ કેવળ વાણીનો વિષય નથી। વેદાંતના વાક્યો પોપટની પેઠે બોલવાનો કોઈ અર્થ નથી। પોપટ વાણી એ વેદવાણી નથી। બ્રહ્મ સત્ય જગત મિથ્યા એવું બોલાય પણ જીવનમાં એ અનુભવાય તો સાચો વેદ પાઠ થયો ગણાય। ખોટો રૂપિયાનો સિક્કો ખિસ્સામાંથી પડી જાય તો માણસ એટલો શોક નહીં કરે, તેમ ખોટું જગત છૂટી જાય તો શોક ન કરે તો તે સાચો। વેદાંતના સિદ્ધાંતો અનુભવવા મુશ્કેલ છે, ત્યારે ગોપીઓએ આ દિવ્ય માર્ગ બતાવ્યો છે। પ્રેમ ભક્તિનો માર્ગ, પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ, સરળ કૃષ્ણાવતારનું એ રહસ્ય છે। રોજ રાત્રે
આ કૃષ્ણ લીલાનું ચિંતન કરો. મોટા મોટા મહાત્માઓ પણ કામનો નાશ કરવા રાત્રે સ્નાન કરી ગોપાલજીનું પૂજન કરી આ રાસ પંચાધ્યાયીનો પાઠ કરે છે. આ લીલાથી ભગવાને કામનો પરાભવ કર્યો છે. તેથી આ લીલાનું ચિંતન કરવાથી કામનો નાશ થાય છે. કામ એ મોટામાં મોટો હૃદયનો રોગ છે, કારણ કે કામ હૃદય ઉપર જ હુમલો કરે છે. કામમાંથી ક્રોધનો જન્મ થાય છે. કામનો વિનાશ થાય તો કૃષ્ણ જરાય દૂર નથી. રાસલીલા પછી સુદર્શન વિદ્યાધરની કથા આવે છે. બોલીએ ભાગવત ભગવાન કી જય. મધુર મધુર નામ કૃષ્ણ નામ કૃષ્ણ નામ મધુર મધુર નામ નામ કૃષ્ણ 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 નામ મધુર મધુર નામ કૃષ્ણ નામ કૃષ્ણ નામ મધુર મધુર નામ કૃષ્ણ નામ કૃષ્ણ નામ પાવન પાવન નામ કૃષ્ણ નામ પાવન પાવન નામ કૃષ્ણ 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 નામ મધુર મધુર નામ કૃષ્ણ નામ કૃષ્ણ નામ પાવન પાવન નામ કૃષ્ણ નામ મેરો તો આધાર એક શ્રી કૃષ્ણ કે ચરણારવિંદ મેરો તો આધાર એક શ્રી કૃષ્ણ કે ચરણારવિંદ કૃષ્ણ કે ચરણારવિંદ શ્રી રામ કે ચરણારવિંદ કૃષ્ણ કે ચરણારવિંદ શ્રી રામ કે ચરણારવિંદ મેરો તો આધાર એક શ્રી કૃષ્ણ કે ચરણારવિંદ મેરો તો આધાર એક શ્રી કૃષ્ણ કે ચરણારવિંદ બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય ભાગવત ભગવાન કી